કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન જોવાના છીએ. આજના આપણા નિબંધનો ટોપિક છે આપણા ઘડવૈયા બાંધવ આપણે, અથવા તો પ્રારબ્ધ અને પુરુષાર્થ, અથવા તો માનવી પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા છે. આ આજના આપણા નિબંધના મુદ્દા છે. સોરી, નિબંધનું નામ છે, નિબંધનો ટોપિક છે. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો. આગળના નિબંધમાં પણ મેં તમને આનું નામ તથા આના મુદ્દા કહી દીધા હતા. તમે તમારી જાતે લખવાનો પ્રયત્ન આમાંથી ઘણા બધા લોકોએ કર્યો હશે. જો કર્યો હોય તો તમે આપણા આ નિબંધ સાથે સરખાવી શકો છો. એમ હું નથી કહેતો તમારો નિબંધ ખોટો છે, આનાથી અલગ હોય તો તમારો નિબંધ ખોટો છે, એમ નથી કહેતો. એ નિબંધ પણ સાચો હોય અને આ નિબંધ પણ સાચો છે. અને હા, તમારો નિબંધ પણ સાચો જ હોય જો જોડણીની ભૂલ ન હોય, જો વ્યવસ્થિત તમે આ જ ટોપિકો વિશે લખ્યું હોય તો તમારો નિબંધ 100% સાચો જ ગણાય. ચાલો મિત્રો, આપણે આ નિબંધ જોઈએ. પહેલો મુદ્દો છે પ્રસ્તાવના, બીજો મુદ્દો છે પ્રારબ્ધવાદીઓની માન્યતા, ત્રીજો મુદ્દો પુરુષાર્થવાદીઓની માન્યતા, એમના પછી ચોથો ને પાંચમો મુદ્દો પુરુષાર્થનું મહત્વ, છઠ્ઠો મુદ્દો ઉપસંહાર જોઈ અને આપણે આ નિબંધ પૂરો કરવાના છીએ. પહેલો પ્રસ્તાવના, છેલ્લો ઉપસંહાર, તો આપણને ખ્યાલ જ હોય. ચાલો નિબંધની શરૂઆત કરીએ. તો કે પ્રારબ્ધ અને પુરુષાર્થ વચ્ચેનું દ્વંદ્વ સનાતન છે અને પ્રારબ્ધવાદી માન્યતા અનુસાર માનવીના સંજોગો, તેની પ્રવૃત્તિઓ, તેની સફળતાઓ અને નિષ્ફળતાઓ વગેરે ભાગ્યને જ મિત્રો આધીન હોય છે અને લલાટે લખ્યા લેખ કદી મિથ્યા થતા નથી. માણસ લાખ પ્રયત્નો કરે પણ પ્રારબ્ધ પાંગળું હોય તો તેને ધારી સફળતા મળતી નથી. માનવીના ભાગ્યમાં સિદ્ધિ અને સમૃદ્ધિ લખાયેલા હોય તો તેને વિના પ્રયત્ને જ મિત્રો મળી રહે છે. માણસના સુખ દુઃખ, ચડતી પડતી અને યશ અપયશનો આધાર નસીબ પર રહેલો છે અને આવી માન્યતાને લીધે આ જ માન્યતા, આ બધી શું હતું? માન્યતા હતી. આવી માન્યતાને લીધે પ્રારબ્ધવાદીઓ પોતાના જીવનને, નસીબને ભરોસે છોડી અને નિષ્ક્રિય બેસી રહે છે. જન્માક્ષર રાશિને ગ્રહોના ચક્રાવવામાંથી તેઓ બહાર નીકળી શકતા નથી. આગળ જોઈએ. બીજી બાજુ પુરુષાર્થવાદીઓ એવું માને છે કે પુરુષાર્થ વડે જ મનુષ્ય સુખ, સંપત્તિ અને સત્તા મેળવી શકે છે. પુરુષાર્થ એટલે કે મહેનત વડે બરાબર સુખ, સંપત્તિ અને સત્તા મેળવી શકે છે. માનવી પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા છે, પોતે જ પોતાનું ભાગ્ય ઘડનારો છે. સખત મહેનત કરનાર માટે અસંભવ જેવું કશું હોતું નથી. સખત મહેનત કરનાર માટે અસંભવ જેવું કાંઈ હોય નહીં. પ્રખર પુરુષાર્થવાદી નેપોલિયને કહ્યું હતું કે અશક્ય શબ્દ મારા શબ્દકોશમાં નથી, તેમજ જગતમાં કશું અશક્ય નથી. નથિંગ ઇઝ ઇમ્પોસિબલ ઇન ધી વર્લ્ડ. બરાબર. ચાલો હવે આગળ જોઈએ. વાસ્તવમાં સર્વત્ર પુરુષાર્થનો જ વિજય થાય છે. પુરુષાર્થ વિના કશું પ્રાપ્ત થતું નથી. ખરેખર તો મિત્રો પુરુષાર્થનો એટલે કે મહેનતનો જ વિજય થાય છે. પુરુષાર્થ વગર કશું પ્રાપ્ત થતું નથી. હાથને તસદી આપ્યા વિના રાંધેલો ખોરાક પણ આરોગી શકાતો નથી. સિંહ જેવા સામર્થ્યવાન પ્રાણીને પણ શિકાર કરવા જવું જ પડે છે. હરણા સામેથી આવીને તેના મુખમાં પ્રવેશતા નથી. હવે એના માટેનો એક શ્લોક અહીં આપેલો છે. ઉદ્મેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. મૃગા, હા, માત્ર ઈરાદાઓથી ફળ પ્રાપ્તિ થતી નથી. ઉદ્યમથી જ કાર્યો સિદ્ધ થાય છે. ખરેખર પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. ઓકે મિત્રો, આગળ જોઈએ. જગતનો ઇતિહાસ માનવીના પુરુષાર્થનો જ ઇતિહાસ છે. વિશ્વની તમામ સંસ્કૃતિઓના વિકાસનો શ્રેય પુરુષાર્થને એટલે કે મહેનતને જ ફાળે જાય છે. વિજ્ઞાનની અદ્ભુત શોધોના પાયામાં કેટલાય માનવીઓનો પ્રબળ પુરુષાર્થ રહેલો છે.
પુરુષાર્થ વડે જ માનવી સ્થળ કાળના સીમાડા ભેદી શક્યો છે અને ધરતીના ઊંડાણો માપી શક્યો છે, સાગરના જળ અને તળનો તાગ પામી શક્યો છે, અવકાશના ગૂઢ રહસ્યો ઉકેલી શક્યો છે અને પૃથ્વીની લાખો કિલોમીટર દૂરના અવકાશમાં ઘૂમી રહેલા ચંદ્ર પર સફળ ઉતરાણ કરી શક્યો છે અને ભગીરથ પુરુષાર્થ વડે જ સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ બન્યા અને જગતના લોકોને મુક્તિનો માર્ગ દર્શાવી શક્યા છે. એમના પછી જોઈએ તો ગાંધીજી અને તેમના સમકાલીન નેતાઓના પુરુષાર્થે ભારતને આઝાદી અપાવી અને મહાન સાહિત્યકારો, કલાકારો અને વૈજ્ઞાનિકોએ કરેલા પુરુષાર્થને લીધે માનવ સંસ્કૃતિ વિકાસને પંથે અવિરત આગળ વધી રહી છે. વિકાસના પંથે તે અવિરત આગળ વધે છે. પુરુષાર્થની સાથે દીર્ઘદ્રષ્ટિ અને વિવેક બુદ્ધિનો સુમેળ સુધાય તો ઉજ્જવળ પ્રારબ્ધનું ઘડતર થઈ શકે છે. આગળ હવે મિત્રો આપણે જોઈએ, જોકે કેટલાક પ્રસંગોમાં પ્રારબ્ધનો વિજય તો અનુભવાય છે, છતાંય પ્રારબ્ધવાદી બની રહીને દુઃખનો રોંદાના રળિયા કરવાનો કશો અર્થ નથી. જીવનમાં સુખ અને સફળતા મેળવવા માટે પુરુષાર્થને માર્ગે પ્રયાણ કરવું જ રહ્યું. કવિ રાજેન્દ્ર શાહે તેમના એક કાવ્યમાં ઉચિત જ કહ્યું છે કે આપણા ઘરવૈયા બાંધવ આપણે હોજી. આની સાથે સાથે સરસ મજાનો આપણો નિબંધ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપ સૌને ખૂબ મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ. અને હા મિત્રો, હજી ઊભા રહેજો હો. આગળનો વિડીયો કહી દઉં, તમે તમારી જાતે લખવાનો તમે પ્રયત્ન કરી શકો. આનો ટોપિક છે આપણો કે આધુનિક ભારતના ઘડતરમાં યુવા પેઢીની ભૂમિકા. આ મિત્રો ટોપિક છે. હવે મિત્રો આજના વિડીયોમાં એક નવી વસ્તુ આપણે રાખીએ છીએ. પહેલાં તો મુદ્દા જોઈ લઈએ. પહેલો પ્રાસ્તાવિક, છેલ્લો ઉપસંહાર, એમના પછી અમર યુવા ક્રાંતિકારીઓ, ત્રીજો ને ચોથો મુદ્દો દેશના નવસર્જનમાં યુવાનોનું પ્રદાન, પાંચમો મુદ્દો સાંપ્રત સમસ્યાઓમાં યુવા પેઢીની ભૂમિકા અને છેલ્લે ઉપસંહાર. હવે નવી વસ્તુ તો કે મિત્રો આ નિબંધ લેખન તમારે તમારી જાતે પહેલાં લખવાનો છે, બરાબર. એ લખી અને તમારે તેમનો ઉપર તમારા નિબંધમાં ઉપર તમારું નામ લખવાનું છે. ફોન નંબર ને એવું નથી લખવાનું, માત્ર ને માત્ર નામ અને તમારું ધોરણ અને તમારા ગામનું નામ લખવાનું છે. આટલું લખી અને તેના ફોટા પાડી, એકદમ વ્યવસ્થિત રીતના ફોટા પાડી અને તમારે તમારી ઇન્સ્ટાગ્રામની સ્ટોરી, ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં તમારે મૂકવાના અને સાથે સાથે વામજા એજ્યુકેશનને તમારે તેમાં ટેગ કરી દેવાનું છે. જો મને નિબંધ તમારો સારો લાગશે તો મિત્રો હું મારામાં પણ તે રિપોસ્ટ કરીશ. આની સાથે સાથે આ પૂરું થાય છે આપણો વિડીયો. ધન્યવાદ.